સંતોષ આવ્યો અમુક વાર જાણવા છતાં અજાણ રહેવું પડે. આજ એમ સમજો આ ત્રિલોકના નાથને તમારા મુખે સાંભળવાની ઈચ્છા છે. પરમારથ મારું એ છે મારા નાથ. રાજા હિન્દુ ભાઈ કબર પૂજા કરાવે છે. ગાયનું જ્યાં રક્ષણ સામનું એના રક્ષણ થઈ રહ્યું છે. અને ભેરવા નામનો રાક્ષસ આખા તાન રચાયું છે. રાજા ઉડતા પંખી પાડે છે પ્રભુ એને. એ રાજા નામો હા મારા નાથ. કદાચ આ બાજુ સૂર્યનારાયણ હોય તો આ બાજુ આગળવું પડે. હા મારા નાથ. કદાચ આ બાજુ મુઠ્ઠી ભરી આ બાજુ મારે ખોલવી પડે. તમે એની ચિંતા મેળવી દો. જેનું નામ છે એનું અવશ્ય નામ છે. હવે તમારા સ્વાર્થની વાત કરો. મારું સ્વાર્થ એ છે. પાપી પેટ એવું વાંચ્યો છું. મારી હે ગતલે ને કોટને કરતું મને વેણા બોલે છે. અરે રાજા અજમલ તમે આજ મારી દ્વારકામાં આવ્યા છો. હા મારા નાથ. તમને ખાલી હાથે નહીં જવા દો. તમને હું નિરાશ નહીં જવા દો. હું કહું ને એટલે રાજા આવો. તમારું દેવ વાંધ્યું મેવું ભાંગ્યું હે કોઈ આગ મુખના મોલ કેમ પડી ગયા છે આજે મને ઈ વાતો ખ્યાલ નથી આવતો તમને કાના બોલાયા રાજા
હસો હસો એ જબર આકે ઇંગાણ અરે પ્રભુ હા રાજા છોડ રૂપિયા રૂપિયા વાળા કહેવાતા નથી એ રાજાની વાત કરવાની સત્ય છે 100 રૂપિયા વાળા નહીં એ પ્રભુ એકાય પુત્ર વાળા નથી પુત્ર આપતો હોય ને હા પ્રભુ આપણી જેવું અને જગતમાં બોલવા લાયક નામ એ રાજા તમે નારી માની કરો છો આ પ્રભુ આપણી સ્વયં માની કરું છું એ તો આ વિચાર કરજો પુત્ર આપતો તો આપણી જેવો તમને મારું પૂછવા આપા ઈ પેલા માની વાત કે અંદર વચને બંધાવવું પડે અરે પ્રભુ હું પણ એક રટ નગરીનો રાજા હતો રાજા હતો કોઈ રાજ પ્રભુ એ રાજા આંબળો અમારા મારી અત્યારે જવસની આયુષ્ય થાય મને હપ્તા મુકે તમારે સમાધિ લેવા દેવી પડે અરે પ્રભુ આપણે હસતા મુકે સમાધિ લેવા આવી એ રાજા હું સમાધિ લઉં પાછળ કદાચ બ્રહ્મ વિષ્ણુ મહેશ આવે એ રાજા મારી ફરતીનો પરિશ્રમ કરવા દેતા નહીં નકર અખિલ બ્રહ્મનો નાથ આ ત્રિલોકનો નાથ ઓતેર પેઢી ઉડા ધારણ ન કરે તમારી સમાધિ કેવી ભૂલશે ને પ્રભુ એ રાજા સાંભળજો અમારા એક રાજપૂતના દીકરા છો પ્રાણ નાખવા દીકરું વચન ન થાય પ્રાણ જાય પણ વચન ન જાય ખરેખર કળિયુગની એટલે આજ તમ જેવા ભગત જીતા અખિલ બ્રહ્મનો નાથ આજ ભગવાન પોતે હું કહે
આપને મને કરીને પુષ્પ આપ્યા પર અને પ્રભુ એની તિથિ એની ચાલ